શું મિત્રો તમારે પણ એમેઝોન ઉપર તમારા પ્રોડક્ટ લિસ્ટ કરવા છે? કેવી રીતે વેચવું? સંપૂર્ણ પ્રક્રિયા છે. 2024 એકાઉન્ટ બનાવો, લિસ્ટ પ્રોડક્ટ કરવાનું છે. તો હું જે તમને ડિસ્ક્રિપ્શનમાં વેબસાઇટ આપું તે તમારે ઓપન કરી લેવાની છે. સૌથી પહેલાં તો તમારી સામે કંઈક આવું ઇન્ટરફેસ આવી જાય. તો તમે જોઈ શકો છો કે આમાં ઘણા બધા ઓપ્શન આપેલા છે. તો લિમિટેડ ટાઈમ મેગા ઓફર તમને આપેલી છે. અત્યારે સેલિંગ ફી અત્યારે 50% ઓફ છે. ત્યારબાદ બીકમ એમેઝોન સેલર જેવું એક આપણી સામે એક ઇન્ટરફેસ આવી જાય, તમે જોઈ શકો છો. ત્યારબાદ તમારે આ થોડુંક આવડો ઉપર જોવી તો તમે જોઈ શકો છો કે હાઉ ટુ સેલ ઓન એમેઝોન, ક્રિએટ એકાઉન્ટ, લિસ્ટ, સ્ટોર, ડિલિવર, મેન્ટોર, સેલ. ઘણા 1, 2, 3, 4 ઓપ્શન આપણને આપેલા છે. આ બધી વસ્તુ આપણે સંપૂર્ણ પ્રક્રિયા કરવાની છે આ વિડીયોમાં. મેન્ટ્રોલ, સેલ્સ સેન્ટર, ટ્રેક ગ્રોથ, ગેટ પેડ ફોર યોર સેલ્સ, આવા બધા ઓપ્શન આપણને આપેલા છે. ત્યારબાદ થોડીક ડિટેલ નીચે લખેલી છે. સૌથી પહેલાં તો આપણે સ્ટાર્ટ સેલિંગ ઉપર આપણે ક્લિક કરી દઈશું. ત્યારબાદ તમારે સાઇન ઇન કરવાનું છે. તો તમારા મોબાઈલ અથવા તો તમે જો એકાઉન્ટ બનાવેલું હોય તો કરી નાખજો, નકર ક્રિએટ યોર એમેઝોન એકાઉન્ટ. તો આપણે સૌથી પહેલાં આ તમારું નામ નાખવાનું છે. ત્યારબાદ પાસવર્ડ નાખવાનો, મોબાઈલ નંબર નાખવાનો અને ઈમેલ ઉપર એ બધું કરીને કન્ટિન્યુ બટન ઉપર ક્લિક કરી દેજો. ત્યારબાદ એક પઝલ આવશે, તે પઝલ તમારે સોલ્વ કરવાનું રહેશે. જેમ કે આ ઝીબ્રાનું કહે છે તો આપણે ઝીબ્રાનું આપણે કરી દેવી ઇમેજ સિલેક્ટ, તો આપણું પઝલ સોલ્વ થઈ ગયું છે. ત્યારબાદ આપણે એક ઓટીપી આવી જાય આપણા મોબાઈલ નંબર ઉપર, તે ઓટીપી આપણે આમાં દાખલ કરી દેવાની છે. ત્યારબાદ ઈમેલ એડ્રેસ આપણે દાખલ કરીને એક પાસવર્ડ આપણે નાખી દેવાનો છે. ત્યારબાદ કન્ટિન્યુ બટન ઉપર ક્લિક કરીને અહીંયા આપણે એક બિઝનેસ નેમ નાખી દેવાનું છે. જેમ કે તમે કયા સ્ટોર, એટલે કે સ્ટોરનું નામ શું નાખવા માંગો છો. ત્યારબાદ બીજું એક સ્ટોરનું નામ આપણને કહે છે કે તમારું આવું સ્ટોરનું નામ આવી જાય આવી રીતે, જેમ કે એક્ઝામ્પલ આપેલું છે. તો આપણે સૌથી પહેલાં નામ નાખી દેવી. ત્યારબાદ જોયું કે આવડું આ નામ અવેલેબલ છે, તો આ અવેલેબલ છે. અવેલેબલ નહીં હોય તો તમારે બીજું નામ નાખવું પડશે, પણ આ તો આપણું અવેલેબલ છે એટલે કાંઈ વાંધો નહીં, હાલી જાય આપણું તો. ત્યારબાદ આપણે પ્રોડક્ટની કેટેગરી શું છે, તો આપણે આ બધા ઘણા બધા ઓપ્શન આવેલા છે. જે તમારી પ્રોડક્ટની કેટેગરી છે તે તમારે દાખલ કરી દેવાની છે. ત્યારબાદ તમારું એડ્રેસ, બિઝનેસનું જે એડ્રેસ હોય છે તે તમારે, જેમ કે પિનકોડ છે, એડ્રેસ લાઇન છે, સિટી, સ્ટેટ અને કન્ટ્રી, તે પછી ત્યારબાદ તમારે કન્ટિન્યુ બટન ઉપર ક્લિક કરી દેવાનું છે. શિપિંગમાં તમે આ 3 ઓપ્શન આવશે અથવા તો 2 ઓપ્શન આવશે. તો પહેલો ઓપ્શન જે એમ છે કે આ બીજું ઓપ્શન પહેલાં સમજાવી દઉં, જે તમે ખુદ ડિલિવરી કરી શકશો, એટલે કે એમેઝોનનો ડિલિવરી બોય નહીં કરી શકે, તમારે ખુદ કરવી પડશે. અને આ જો પહેલું ઓપ્શન છે તેમાં તમારો ડિલિવરી બોય તમારે પેક કરીને રાખવાનો છે પ્રોડક્ટ કમ્પ્લીટ કરીને. ત્યારબાદ તમારી ઘરે આવીને, એટલે કે બિઝનેસ એડ્રેસ ઉપર આવીને એ પ્રોડક્ટ લઈને જે બાયરે બાય કર્યું છે તમારું પ્રોડક્ટ તે આપી દેશે તમને. ત્યારબાદ તમે જોઈ શકો છો કે આવી રીતે આપણે કરવાનું છે. તો આપણે તો કાંઈ કરવા જવાનું હોય, એટલે કે ડિલિવરી કરવા ન જવાનું હોય, એમેઝોન ડિલિવરી બોય આવશે એ તે કરી દેશે. ત્યારબાદ થેન્ક યુ ચૂઝિંગ ઇઝી શિપ, તો આ ઇઝીમાં આવે છે. ત્યારબાદ આપણે લોકલ શોપ માટે તો આપણે ટિક કરી દઈશું સૌથી પહેલાં. તો તમારા અકોર્ડિંગ પ્રમાણે કરી દેવાનું છે. પછી ઇનેબલ 2 સ્ટેપ વેરિફિકેશનનો ઓપ્શન આવશે. ત્યારબાદ તમારે એની ઉપર ક્લિક કરીને મોબાઈલ નંબર દાખલ કરી દેવાનો છે. ત્યારબાદ જ્યારે તમે લોગિન કરશો તો એ નંબર ઉપર એક ઓટીપી આવશે, અને એ ઓટીપી તમારે દાખલ કર્યા બાદ જે પાસવર્ડ પ્રમાણે કહેવામાં આવે છે. જેમ કે તમે જોઈ શકો છો આવી રીતે તમે જ્યારે સાઇન ઇન કરશો ત્યારે ઓટીપી આવશે. ત્યારબાદ જે પાસવર્ડનું ઓપ્શન હોય છે તેમાં ઓટીપી દાખલ કરીને સાઇન ઇન કરી શકો છો તમે. ત્યારબાદ આપણે ટેક્સ ડિટેલ એટલે કે નાખવાની છે. ત્યારબાદ જીએસટી નંબર તમારી પાસે હોવો જોઈએ, તો એ ફ્રીમાં નીકળે છે. આપણે એક વિડીયો તેના માટે એક બનાવી દઈશું આપણે, તો એ પણ વિડીયો ટૂંક સમયમાં આવી જાય. તો આપણે જીએસટી જે નંબર હોય છે સર્ટિફિકેટમાં આપેલો હોય છે તે તમારામાં દાખલ કરી દેવાનો છે. ત્યારબાદ પાન કાર્ડ નાખી દેવાનું છે, એટલે કે તમે જીએસટી નંબર નાખશો એટલે ઓટોમેટિક પાન કાર્ડ નંબર આમાં આવી જાય. ત્યારબાદ નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરી દેવી. ત્યારબાદ પ્રોડક્ટ ટુ સેલ એવું આપણી સામે એક ડેશબોર્ડ આવી જાય, એટલે કે ડેશબોર્ડ ઓપ્શન છે આ. તો એડ એન્ડ રિમૂવ કેટેગરી, તો જે તમારી કેટેગરીના પ્રોડક્ટ હોય તે તમારે સિલેક્ટ કરી લેવાની છે આમાં. તો આપણું તો
આમાં જોઈ શકો છો કે જે તમારી પ્રોડક્ટની કેટેગરી હોય તે તમે સિલેક્ટ કરી શકો છો, અથવા તમારી આમાં કેટેગરી ન આપેલી હોય તો તમે માય કેટેગરી ન એવું કરી શકો છો અને સ્ટાર્ટ લિસ્ટિંગ ઉપર ક્લિક કરી શકો છો. ફાઇન્ડ યોર પ્રોડક્ટ ઇન એમેઝોન કેટલોગ. જો એમેઝોનમાં તમારું હશે ને તો ત્યારબાદ તમે આમાં સર્ચ કરીને પ્રોડક્ટને તમે જોઈ શકો છો. તો તમે જે સર્ચ કરશો તે પ્રોડક્ટ આવી જશે, તેને પણ સેલ તમે કરી શકો છો આના દ્વારા. તો ન્યૂ ઉપર ક્લિક કરીને સેલ ધીસ પ્રોડક્ટ બટન ઉપર ક્લિક કરી દઈશું. ત્યારબાદ પ્રોબ્લેમ વિથ યોર સેલર એકાઉન્ટ. તો તમારે જે હજી હમણાં આપણે એકાઉન્ટ નવું બનાવ્યું છે, એટલે કે 90 મિનિટ પછી તમે આ બધી પ્રોસેસ એટલે કે લિસ્ટિંગ પ્રોડક્ટને કરી શકો છો. તો તમે ફ્રી ડિલિવરી કરવા માંગો છો કે પછી ડિલિવરી ચાર્જ લેવા માંગો છો, તમારા અકોર્ડિંગ પ્રમાણે તમે આ વસ્તુ કરી શકો છો. અમુક ફ્રીમાં આપે છે ડિલિવરીને અમુક લોકો ચાર્જ લે છે. તો લોકલમાં તમે જેટલા માંગવા એટલે કે લોકલમાં જેટલા રાખવા હોય, રેઝિડેન્શિયલમાં અને નેશનલ. ત્યારબાદ બેંક એકાઉન્ટ ડિટેલ્સ ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. એકાઉન્ટ હોલ્ડર નેમ, એકાઉન્ટ નંબર અને ફરીથી એકાઉન્ટ નંબર તમારે દાખલ કરી દેવાનો છે. ત્યારબાદ તમે એને સબમિટ કર્યા બાદ વેરીફાઈ ટેક્સ ડિટેલ ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ એક ઓટીપી આવશે જે તમે જીએસટી નંબર ઉપર આપેલો હોય છે, જે મોબાઈલ નંબર, તેની ઉપર એક ઓટીપી આવશે. ત્યારબાદ તમારે વેરીફાઈ ઉપર ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ ડિફોલ્ટ જીએસટી રેટ કોડ, પ્રોડક્ટ ટેક્સ કોડ, એટલે કે તમારું જે પ્રોડક્ટ છે તેની ઉપર કેટલો ટેક્સ લાગે, એટલે કે કેટલા ટકા ટેક્સ લાગે તે તમારામાં સિલેક્ટ કરી લેવાનું છે. ત્યારબાદ ટિક દબી તમારે સેવ બટન ઉપર ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ તમે એક સિગ્નેચરનું ઓપ્શન આવી જાય લાસ્ટમાં, તો તમે તેની ઉપર ઓપ્શનલ છે, તમારે કરવું હોય તો કરી શકો છો. તો સૌથી પહેલાં તમે અહીંથી પણ કરી શકો છો, અથવા તો અપલોડ માય સિગ્નેચરનો ફોટો હોય છે તેને અપલોડ કરી શકો છો. પછી આપણી બધી સ્ટેપ ક્લિયર થઈ ગયા છે. એક પ્રોડક્ટને લિસ્ટ કરવાનું છે, તો હાલો આપણે તેની ઉપર આપણે આવી ગયા છીએ સૌ પ્રથમ તો. ત્યારબાદ આપણે સ્ટાર્ટ લિસ્ટિંગ ઉપર ક્લિક કરશું. ત્યારબાદ ફાઇન્ડ યોર ઇન એમેઝોન કેટલોગ. તો આપણે એ કાંઈ સર્ચ કરીશું જે એમેઝોનના કેટલોગમાં જ હોય છે તેને આપણે સેલ કરવાનું છે. ત્યારબાદ શેમ્પૂને સર્ચ કર્યા બાદ તમે આ જે ઓપ્શન આવે છે શેમ્પૂનું, સેલ ધીસ પ્રોડક્ટ બટન ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમે જોઈ શકો છો કે હવે કોઈ પણ એરર આવતું નથી. તો આ બધી વિગત આપણે ભરવાની છે. તો કે પ્રાઇસ આપણે લોવેસ્ટ પ્રાઇસમાં ₹265 છે. ત્યારબાદ તમારે જેટલા પ્રમાણમાં પ્રાઇસ રાખવી હોય ત્યાં રાખી શકો છો. ત્યારબાદ તમારી ક્વોન્ટિટી કેટલી છે, તો 100 હોય, તમારે 200 હોય, જેટલી હોય. કન્ટ્રી ઓન રીઝન, તો ઇન્ડિયામાં બન્યું છે. ત્યારબાદ HSN કોડ દાખલ કરવાનો છે. તો તમે પ્રોડક્ટને ઓલું કરશો એટલે કે ડિલિવરી બોય આવે તો તમારે રજિસ્ટર કરવું પડશે, અથવા તમે કરી શકો છો તો તમારે સેલ્ફ શિપ બટન ઉપર ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ તમે જોઈ શકો છો કે આપણું પ્રોડક્ટ જે છે એ લિસ્ટિંગ થઈ ગયું છે. અને એમેઝોનના કેટલોગમાં ન હોય તો તમારું પ્રોડક્ટ લિસ્ટ કરવાનું હોય તો જે બટન ઉપર આપણે ક્લિક કર્યું છે ત્યારબાદ તમારે એક કેટેગરી સિલેક્ટ કરી લેવાની છે. ત્યારબાદ પ્રોડક્ટ આઈડી તમારે દાખલ કરવાની છે. ઘણું બધું આમાં આપેલું છે, પ્રોડક્ટની આઈડેન્ટિટી. પછી એ પ્રોડક્ટ ઉપર તમે ઓફર આપવા માંગતા હો, તમારે કીબોર્ડ છે જે એ કયા એમેઝોન ઉપર સર્ચ કરે તો તમારા પ્રોડક્ટ તમને આપી શકે છે, તેની ઇમેજ છે, ડિસ્ક્રિપ્શન એવું બધું છે. તો આપણે તો એ કાંઈ કરવાનું નથી, એટલા માટે તો આપણે આ બધા સ્ટેપ ક્લિયર કરી દીધા છે. તમે જોઈ શકો છો. લોન્ચ યોર બિઝનેસ ઉપર ક્લિક કરી દેવાનું છે. તો થોડીક ડિટેલ વેરીફાઈ લે. તો તમે જોઈ શકો છો કે આપણું એમેઝોન સેલરનું કમ્પ્લીટલી બિઝનેસ એટલે કે કેટલોગને જેવું બધું બની ગયું છે. આપણું સેલર એકાઉન્ટ કમ્પ્લીટ બની ગયું છે. તો અહીં બાયર મેસેજમાં આવશે, બાયર વિન્સમાં તમે જોઈ શકો છો. એકાઉન્ટ હેલ્થ તમે અહીંથી જોઈ શકો છો. પછી કસ્ટમર ફીડબેક પણ તમે અહીંથી જોઈ શકો છો, કેટલા સ્ટાર મળેલા છે. ત્યારબાદ તમે ટોટલ બેલેન્સને પણ જોઈ શકો છો. આ દર 10 દિવસે તમારું બેલેન્સ અહીં દેખાડશે અને બેંકમાં ટ્રાન્સફર કરી દેશે. ત્યારબાદ ઓર્ડર, ઘણા બધા અહીંયા ઓપ્શન આપેલા. સેટિંગમાં તમે જોઈ શકો છો કે એકાઉન્ટ ઇન્ફો આપેલું છે, નેશનલ ગિફ્ટ ઓપ્શન છે, પછી શોપિંગ વગેરે ઘણું બધું આપેલું છે. તો આમાં પણ કન્ટ્રી છે વગેરે ઘણા બધા આપેલા છે. કેટલોગ પણ તમે બનાવી શકો છો આની અંદર, અને એ બધા પ્રોડક્ટને આપણે એડ કરી શકો છો. તમે જોઈ શકો છો આવું બધું છે આની અંદર. ત્યારબાદ
પ્રાઇઝિંગ ડિસ્કાઉન્ટ પણ તમે આપી શકો છો, એવું બધું ઘણું બધું છે. તો બસ આ આપણે સેલર એકાઉન્ટ એમેઝોનમાં આવી જ રીતે બનાવવાનું હોય છે. અને તમે જોઈ શકો છો કે એક પ્લે સ્ટોરની એમેઝોન ઉપર વેબસાઇટ એટલે કે એપ્લિકેશન પણ છે. તમે આને પણ ડાઉનલોડ કરીને ઇન્સ્ટોલ કરી શકો છો, આના દ્વારા પણ મહેનત કરી શકો છો. તો બસ મિત્રો, આ વિડીયોમાં એટલું જ હતું. મળીશું એક નવા ટોપિક સાથે, નવા વિડીયો સાથે. તો અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, ને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. આવજો, બાય.